હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે મોમોસ બનાવવાના છે અને આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળશે. તો પહેલાં આપણે મોમોસનું સ્ટફિંગ બનાવી લઈશું. તો એના માટે એક કઢાઈમાં 2 ચમચા તેલ ગરમ કરવા મેલી દઈએ અને તેલ ગરમ થાય એટલે 2 ચમચી ક્રશ કરેલું લસણ નાખી દઈશું અને 1 ચમચી ક્રશ કરેલું આદું નાખી દઈશું. હવે આપણે આદું અને લસણને જરાક સાતરી લઈએ. આદું અને લસણ છે એ સતરાઈ ગયા છે. હવે આપણે 1 બાઉલ ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું અને ડુંગળીને 1 મિનિટ માટે સાતરી લઈએ. તો ડુંગળી છે એ સતરાઈ ગઈ છે. હવે આપણે 2 બાઉલ ઝીણી કટ કરેલી કોબી નાખી દઈશું અને 1 બાઉલ ખમણેલું ગાજર નાખી દઈએ. હવે સરખી રીતે હલાવી અને મિક્સ કરી દઈએ. તો બધા વેજીટેબલ છે એ મિક્સ થઈ ગયા છે. હવે આપણે 1 ચમચી જેટલો મરી પાવડર નાખી દઈશું અને 3 ચમચી ચીલી સોસ નાખી દઈએ. તો મેં રેડ ચીલી સોસ લીધો છે, તમે ગ્રીન પણ લઈ શકો છો. અને 3 ચમચી સોયા સોસ નાખી દઈશું. અને 3 ચમચી જેટલી મોમોસની ચટણી નાખી દઈશું. આ મોમોસની ચટણીની રેસીપી તમારે જોતી હોય તો મને કમેન્ટમાં જણાવજો. તો હવે આપણે હલાવી અને વેજીટેબલ સાથે મિક્સ કરી દઈએ અને વેજીટેબલનું પાણી હોય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું ગેસ ઉપર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ઝીણી કટ કરેલી ધાણા ભાજી નાખી દઈએ. હવે આપણે કોર્નફ્લોરની પ્યોરી નાખવાની છે. તો 1 ચમચી મેં કોર્નફ્લોર લીધો છે અને 2 થી 3 ચમચી જેટલું પાણી લીધેલ છે. તેની પ્યોરી બનાવી અને એ પણ નાખી દઈશું. તો હવે આપણે હલાવી અને 2 થી 3 મિનિટ માટે ગેસમાંથી રહેવા દઈશું જેથી કરીને પાણીનો ભાગ હોય એ બધો ભરી જાય. તો તમે જોઈ શકો છો આપણું મોમોસનું સ્ટફિંગ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે મોમોસ માટે લોટ બાંધી દઈશું. તો 2 વાટકી જેટલો મેં લોટ લીધો છે મીંદાનો અને 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને અડધી ચમચી જેટલું મીઠું લઈ લઈશું. હવે સરખી રીતે હાથેથી મિક્સ કરી અને લોટ બાંધી દઈશું. તો લોટ છે આપણે પૂરીનો બાંધીએ એ રીતના બાંધવાનો છે. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતના રાખશું. તો તમે જોઈ શકો છો લોટ છે મેં આ રીતનો બાંધી દીધો છે. હવે આપણે એને ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશું.
તો મોમોસને આપણે સ્ટીમ કરવાના છે. તેના માટે આપણે પાણી મેળવી દઈશું. તો પાણી છે મેં 3 ગ્લાસ લીધું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી અને એને ગરમ થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે મોમોસ વારી લઈએ. તો પહેલાં આપણે એક મોટો લુવો લઈ લઈશું અને આ રીતના આપણે એના હાથેથી મસરી અને એનો રોલ બનાવી લઈશું. અને પછી એમાં આપણે ચાકાએથી નાના લુવા પાડી દઈએ. તો આ રીતના મેં લુવા વારી લીધા છે. તો લુવો છે એ લોટવાળો કરી અને પછી આપણે પૂરી વણી લઈશું. આપણે જ્યારે પૂરી વણીએ તેની સાઈડની કોર છે એ પતલી રાખવાની છે. આ રીતની પૂરી વણી અને વચ્ચે આપણે સ્ટફિંગ રાખી દઈશું. તો 1 ચમચી જેટલું સ્ટફિંગ લીધું છે અને સ્ટફિંગ રાખી અને આ રીતના આપણે ચીપટી લઈ લેવાની. તો આ રીતના આપણે આંગળીની મદદથી એની ચીપટી લેતું જવાનું છે. અને ફરતી બાજુમાં ચીપટી લેવાઈ જાય એટલે આ રીતના આપણે હાથેથી આપણે પેક કરી દેવાનું. એટલે તમે જોઈ શકો છો મોમોસનો આકાર થઈ ગયો છે. તો આ રીતના આપણે બધા મોમોસ વારી લઈશું. તો બધા મોમોસ મેં વારી લીધા છે. હવે આપણે એને સ્ટીમ કરી લઈશું. અને આપણું પાણી છે એ પણ ગરમ થઈ ગયું છે. આ રીતની આપણે કાણાવાળી જારી લઈ અને એની માથે રાખી દઈશું. અને થોડુંક તેલ લગાવી દઈશું જેથી કરીને મોમોસ છે એ તળિયેથી ચીપકે નહીં. તો આ રીતના આપણે મોમોસને સ્ટીમરમાં રાખી દઈશું. આ રીતે વચ્ચે વચ્ચે ગેપ રાખવાનું જેથી કરીને વરાળ છે એ સરખી રીતે આવી શકે અને મોમોસ છે એ સરસ બફાઈ જાય. હવે આપણે ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા મોમોસ છે એ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે મોમોસને એક પ્લેટમાં કાઢી લઈશું. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મોમોસ છે એ બજારથી પણ ટેસ્ટી બનેલા છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો.